ઓકે, તો નેક્સ્ટ ક્વેશ્ચન છે ને એ તમે રીડ કરેલો છે એટલે તમને આઈડિયા હશે કે બ્રુસ્ટરના નિયમને અનુલક્ષીને થાય છે, પણ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે, જો એ વસ્તુનું ધ્યાન રાખશો ને તો તમારી મિસ્ટેક થવાના ચાન્સીસ ઓછા થયેલા હશે અને તો તમારો આન્સર પરફેક્ટ આવેલો હશે. જોજો ફરીથી આ ક્વેશ્ચન જોઈએ. એક વ્યક્તિ તળાવના શાંત પાણી પરથી પરાવર્તિત થયેલો સૂર્યનો તલ ધ્રુવીભૂત પ્રકાશ મેળવે છે. એટલે સિચ્યુએશન કંઈક આવી છે વિદ્યાર્થી મિત્રો, માનો કે આ તળાવની સપાટી છે, આ તળાવની સપાટીની અંદર પાણી ભરેલું છે, શાંત પાણી છે, બરાબર છે, ઓકે ચલો નો ઇશ્યુ. હવે આને તમે ક્ષિતિજ રેખા પણ કન્સિડર કરી શકો ને. અહીંથી માનો કે આપણે સૂર્ય કન્સિડર કરીએ, બરાબર, તો સૂર્યમાંથી માનો કે એક કિરણ અહીંયા આવે છે. આ જે કિરણ છે ને એ આ સપાટી છે ત્યાંથી પરાવર્તન થાય છે, પરાવર્તન થાય છે માં સૂર્યનો તલ ધ્રુવીભૂત પ્રકાશ, મતલબ કે અહીંયા બે ઘટક હશે, તમને ખબર હશે, એક પાઈ ઘટક હોય અને એક સિગ્મા ઘટક હોય. થોડીક ઇમ્પોર્ટન્ટ વાત ઇન્ફોર્મેશન આપતો જાઉં છું, બધા ક્વેશ્ચન મેં આમાં પણ આપી દઉં. જો બ્રુસ્ટરના નિયમના તમને ખબર હોવી જોઈએ કે અહીંયા તમારી પાસે જે ઘટ માધ્યમ છે અહીંયા એક કિરણ હશે ને આપાત કહેતા હોય, આને તમે શું કહેતા હોય પરાવર્તિત, અને આને શું કહેતા હોય તો કે વક્રીભૂત કહેતા હોય, બરાબર. જો અહીંયા પાઈ અને સિગ્મા બંને ઘટક હશે, અહીંયા 100% પાઈ હોય અને 100% સિગ્મા ઘટક હશે, બરાબર. આ પહેલી વાત. હવે તમને એ પણ આઈડિયા છે જ કે આ રીતના ઘટક છે ને તમે પાઈ ઘટક કહો છો અને આ રીતના છે ને સિગ્મા ઘટક કહો છો, બરાબર છે, ઓકે ચલો. અહીંયા ફક્ત ને ફક્ત સિગ્મા ઘટક જ હશે, કયા સિગ્મા ને, એ પણ કેટલા ખબર, 15% જેટલા જ સિગ્મા હોય. અહીંયા વિદ્યાર્થી મિત્રો પાઈ ઘટક પણ હશે અને સિગ્મા ઘટક જ હશે, પણ 100% જેટલા પાઈ તમે કન્સિડર કરશો, 15% અહીંયા જતા રહ્યા તો 85% જેટલા અહીંયા હશે. તો આ એક વહેંચણી પણ ધ્યાનમાં રાખવી, બરાબર, જે તમને ખબર હોવી જોઈએ. ઓકે, ફરીથી પાછા અહીંયા પધારીએ. તો અહીંયા ફક્ત સિગ્મા જ હશે એવું એ રકમમાં કહી દીધું, અને તમને ખબર બે વસ્તુ આવે ને એટલે બ્રુસ્ટર ભાઈને યાદ કરવાના. વસ્તુ નંબર એક, પરાવર્તિત પ્રકાશ સંપૂર્ણ તલ ધ્રુવીભૂત હોય, અથવા તો પરાવર્તિત જે પ્રકાશ છે અને વક્રીભૂત પ્રકાશ છે બે વચ્ચેનો ખૂણો કેટલો હોય, 90. આ બંનેમાં તમારે બ્રુસ્ટરભાઈને યાદ કરવાના છે. બ્રુસ્ટરભાઈને યાદ કઈ રીતે કરશો ભાઈ, તો કે એનું સમીકરણ તમને ખબર હોવી જોઈએ. જો એનું સમીકરણ છે ટેન થીટા બી, તમે આઈ બી પણ કહી શકો, એને આ જ રીતે ધ્યાનમાં રાખવું, એન ઘટના છેદમાં એન પાતળું. હો, કોઈ દિવસ ટેન થીટા બી બરાબર એન નહીં યાદ રાખવાનું, કારણ કે જો હમણાં તમને ખબર પડશે આ જગ્યાએ માની લો કે તમને એમ કે એક હવા માધ્યમ છે તો તમે એક લઈ શકો, પણ એક કાચ અને એક પાણી હોય તો બદલી જાય. એટલે આ જનરલાઇઝ ઇક્વેશન ધ્યાનમાં રાખવું, બરાબર. સાઇન થીટા સી નું ઇક્વેશન શું થાય, એન પાતળાના છેદમાં એન ઘટ, વેરી ગુડ. અને આનું થાય છે એન ઘટના છેદમાં એન પાતળું. હવે જુઓ તો સૌથી પહેલા એ પાણીનો વક્રીભવનાંક તમને કેટલો આપ્યો છે, તો કે 1.327. પાતળા તરીકે અત્યારે હવા છે તો આપણે એક જ કન્સિડર કરીએ, તો આ ટેન થીટા બી થઈ જશે. તો થીટા બી કેટલું થશે ભાઈ, જુઓ તો ટેન ઇનવર્સ 1.327 આવું થશે. એટલે તમે આ આન્સર કન્સિડર કરશો નિયર અબાઉટ, એટલે તમને કંઈક 53 ડિગ્રી જેવો આન્સર મળશે. એટલે સૌથી પહેલાં તમને એવું થશે કે 53 ડિગ્રી આવ્યા એટલે ચલો આની અંદર આપણને આન્સર આપેલો જ છે, પણ ભાઈ અહીંયા પૂછેલો કયો ખૂણો છે, સૂર્ય ક્ષિતિજથી કેટલા કોણે હશે, એટલે આ ખૂણો તમને થીટા બી જે આપાત કોણ છે એને તમે બ્રુસ્ટર કોણ કહેતા હોય ને, તો આ 53 ડિગ્રી મળ્યો. તો આ 53 હશે તો આ કેટલો થશે, 53, કારણ કે જે આપાત છે જ પરાવર્તન થશે. તમને પૂછેલો જે ખૂણો છે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાનમાં રાખજો, એ છે આ ક્ષિતિજ છે અને આ સૂર્ય છે, આ વાળો ખૂણો તમને પૂછેલો છે, બરાબર. તમે આ વસ્તુ કન્સિડર કરો કે આ બંને એક જ થશે, પણ આ વાળો ખૂણો જોઈતો હોય તો ટોટલ 90 થાય ને, વેરી ગુડ. તો આ વાળો ખૂણો ક્ષિતિજથી કોણ છે મેળવવા માટે 90° - 53° એટલે તમને ફાઇનલ આન્સર મળશે 37. આ સ્ટેપનું હું કહેતો હતો, આ સ્ટેપ જેને કન્સિડર નહીં કરેલું હોય ને એને મિસ્ટેક થયેલી હોય તો એ ઇમ્પોર્ટન્ટ ફંડા હતો, બરાબર. એટલે આનો આન્સર આવશે ઓપ્શન નંબર સી ઇઝ ધી કરેક્ટ આન્સર.